નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પૂર્ણ વર્તમાન કાળ વિશે શીખીશું. પૂર્ણ વર્તમાન કાળ એટલે એવો કાળ, આપણે એનો ઉપયોગ જોઈએ. ક્યાં ઉપયોગ થાય છે કે કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ છે પણ એની અસર ચાલુ છે. શું બતાવવા માટે? કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ છે પરંતુ તેની અસર ચાલુ છે તેવું બતાવવા. બરાબર મિત્રો? એટલે કે કેવું, આપણે કહીએ છીએ કે શું તે પાઠ વાંચ્યો, તો આપણે કે હા વાંચ્યો. વાંચ્યો એટલું બોલીએ તો સાદો ભૂતકાળ છે, વાંચ્યો છે બોલીએ છીએ. તો વાંચવાની ક્રિયા પૂરી અને વર્તમાન કે વંચાઈ ગયો છે એ બતાવે છે પૂર્ણ વર્તમાન કાળ. ઓકે મિત્રો, અહીંયા જોઈએ આપણે એને જરૂરી શું છે. તો ટુબીના રૂપ, ટુબીના રૂપ કયા કયા છે? તો અહીંયા હેવ અને હેજ, આ બેનો ઉપયોગ થશે. હવે તમને ખબર છે હેવ અને હેજ કોની સાથે ઉપયોગમાં લેવાય છે, છતાં પણ તમને જણાવી દઉં કે હી, સી અને ઇટ આ ત્રણ સાથે હેજ આવે છે અને બાકી બધા સાથે હેવ. ઓકે મિત્રો, આપણે આગળ શીખી ગયા છીએ. ચાલો હવે જોઈએ આપણે વાક્યરચના. વાક્યરચના એમાં પહેલી જોઈશું આપણે હકાર. ઓકે મિત્રો, હકાર વાક્યરચના. કરતા, પછી હેવ કે હેજ, બેમાંથી જે યોગ્ય લાગે આવે તે. પછી આવશે ભૂતકૃદંત. આ ભૂતકૃદંત એટલે આપણે વી થ્રી કહીએ છીએ. ઓકે, અને કર. બરાબર મિત્રો, હવે અહીંયા જોઈએ આપણે કોઈ વાક્ય લઈ. જેમ કે એક વાક્ય છે મેં કેરી ખાધી છે. મેં કેરી ખાધી છે. જુઓ આ કરતા છે, ખાવાની ક્રિયા છે અને કેરી કર્મ છે. અહીંયા જો ખાવાની ક્રિયા ખાધી એટલે ખાવાની ક્રિયા પૂરી થઈ ગઈ છે અને અહીંયા વર્તમાન છે એટલે કે આ વર્તમાન. હવે તમે જુઓ પૂર્ણ વર્તમાન કાળ, ક્રિયા પૂરી અને વર્તમાન એટલે પૂર્ણ વર્તમાન કાળ બને. ચલો વાક્ય બનશે કરતા એટલે કે આઈ, આઈ સાથે હેવ અને ક્રિયા છે ખાવાની. ખાવું એટલે ઈટ, ઈટનું વી થ્રી શું થશે? ભૂતકૃદંત ઈટન. આઈ હેવ ઈટન અ મેંગો. બરાબર મિત્રો, બીજી એક જોઈએ વાક્ય. મેં, સોરી તેણે પાઠ લખ્યો છે. ઓકે, તેણે એટલે કરતા, લખવાની ક્રિયા છે અને પણ પૂરી છે, આ કર્મ છે અને આ વર્તમાન બતાવે છે. તો તેણે એટલે હી, હી સાથે આવશે હેજ અને લખવું ક્રિયા એટલે રાઇટ. રાઇટનું વી થ્રી એટલે કે ભૂતકૃદંત રિટર્ન અ લેસન. ઓકે, તો આ રીતે બને હકાર વાક્ય. સમજ્યા મિત્રો? હવે જોઈએ નકાર. નકારમાં સેમ, પણ હેવ અને હેજ ની સાથે નોટ આવશે. ઓકે, પછી અહીંયા આવશે ભૂતકૃદંત જેને આપણે શું કહીએ છીએ? વી થ્રી. ઓકે ચલો વાક્ય લઈએ. ઉપર લીધું હતું એ જ, મેં કેરી ખાધી નથી. કરતા છે, ખાવાની ક્રિયા છે
कर्म छे अने आ वर्तमान बतावे छे। समझवानो मित्रों आ रीते के क्रिया पूरी होय अने एना पछी वर्तमान नो शब्द कोई आवतो होय वाक्य में तो पूर्ण वर्तमान काल बने छे। करता आवशे आई, आई साथे आवशे हेव, पछी आवशे नॉट, आई हेव नॉट ईटन अ मेंगो। बराबर मित्रों समझ्या। हवे आपणे आगळ जोईए प्रश्नार्थ वाक्य रचना। ओके मित्रों प्रश्नार्थ वाक्य रचनामां शुं होय तो एमां हेव के हेज ए वाक्यनी शरूआतमां आवशे अने पछी आवशे करता भूतकृदंत एटले के वी थ्री अने कर्म पाछळ आवशे क्वेश्चन। बराबर मित्रों तो एक वाक्य लई आवी रीते शू तमे कैरी खाधी छे ओके करता छे अपनी पास तमे एटले के यू खावानी क्रिया छे कैरी कर्म छे अने आ छे वर्तमान एटले के पूर्ण वर्तमान। હવે વાક્યની શરૂઆતમાં હેવ કે હેજ આવે તમે એટલે યુ, યુ સાથે શું આવે હેવ, હેવ યુ ખાવાની ક્રિયા એટલે ઈટનું વિતરી થશે ઈટન અ મેંગો। ઓકે મિત્રો ચલો બીજું એક જોઈએ આપણે શું કહે છે। એક બીજું વાક્ય લઈએ શું તેણે પાઠ લખ્યો છે ઓકે ફરીથી અહીંયા કરતા શું છે આપણી પાસે તેણે ક્રિયા છે લખવાની અને પાઠ કર્મ પ્રશ્ન છે એટલે તેણે એટલે હી હી સાથે આવે હેઝ હી રાઇટનો રિટન અ લેસન। ઓકે મિત્રો સમજ્યા તો આ રીતે પ્રશ્નાર્થ વાક્ય બને છે। આવા જ જોઈએ આપણે ડબલ્યુએચ પ્રશ્નાર્થ। ડબલ્યુએચ પ્રશ્નાર્થની વાક્ય રચના કંઈક આવે છે ડબલ્યુએચ શબ્દ પ્લસ હેવ કે હેજ ત્યારબાદ આવશે આપણી પાસે કરતા કરતા પછી ભૂતકૃદંત અને કર્મ ઉત્કૃદન એટલે શું કહીશું આપણે વી થ્રી। વાક્ય લઈએ વાક્ય છે કે તમે કેરી ક્યારે ખાધી છે ક્યારે ખાધી છે કરતા છે આપણી પાસે કે ક્રિયા છે ખાવાની કર્મ આ વર્તમાન બતાવે છે અને આ છે ડબલ્યુએચ શબ્દ। ઓકે ચલો ડબલ્યુએચ શબ્દ ક્યારેને શું કહેવાય બરાબર શું કહેવાય વેન। ઓકે તમે એટલે યુ, યુ સાથે લાગે હેવ, વેન હેવ યુ ખાવાની ક્રિયા ઈટ એનું ભૂતકૃદંત ઈટન અ મેંગો। બરાબર ઓકે સમજ પડે છે। હવે છેલ્લે એક વાક્ય લઈએ કે તેણે પાઠ કેમ લખ્યો છે ઓકે કરતા ક્રિયા લખવાની છે કર્મ છે પાઠ આ વર્તમાન છે અને આપણો ડબલ્યુએચ શબ્દ કેમને શું કહેવાય બરાબર શું કહેવાય વાય વાય તેણે એટલે હી હી સાથે આવે હેઝ વાય હેઝ હી રિટર્ન શું થશે રાઇટનું રિટર્ન અ લેસન।
ओके मित्रों, तो आपणे अहींया जोयुं के सादो वर्तमान सॉरी पूर्ण वर्तमान काळ नी वाक्य रचना शुं छे। एमां खास जरूरी छे हेव हेज, शुं जरूरी खास हेव हेज, अने एना पछी आवतुं वी थ्री। ओके, तो आपणे बधा ज वी थ्री तमारे तैयार करवा पड़े। ओके, हवे आपणे केटलीक निशानीओ जोईए बराबर मित्रों। तो काळनी निशानीओ के काळ ओळखवो कई रीते, तो एने केटलीक निशानीओ छे, ये आठेक निशानीओ तमारे याद रखवानी छे। काळ ओळखवानी निशानीओ, ओके मित्रों। जो निशानी में पहलू छे जस्ट अने जस्ट नाउ, ओके। त्यार बाद एवर, नेवर, ऑलरेडी, यट, सिंस अने फॉर। तो मैं आ बे बे जोड़ी में केम लख्यू, कारण के तमने सरळताथी याद राखी शको। जस्ट एटले हमणा, जस्ट नाउ एटले हमणा ज, आ बेनी जोड़ी याद राखवानी। एवर एटले क्यारे, नेवर एटले क्यारे नहीं। बीजी बे जोड़ी ऑलरेडी एटले क्यारनुं, यट एटले हजी। हवे अहींया सिंस अने फॉर बन्नेना अर्थ सरखा छे, पण याद राखवानुं के जे आ सिंस छे એ ચોક્કસ સમય બતાવવા માટે વપરાય, જેમ કે આપણે કહેવું કે જાન્યુઆરીથી જ, એમ કે સોમવારથી હું શાળાએ ગયો નથી, તો ચોક્કસ એ સોમવારથી, બરાબર 8 વાગ્યાથી, સોમવારથી, જાન્યુઆરીથી, તો ચોક્કસ સમય થાય ત્યારે શું આવે, સિન્સ આવે। પણ અચોક્કસ સમય, અચોક્કસ એટલે એમાં કોઈ સમય ના હોય, સમયગાળો હોય, ઓકે। કેવો કે અઠવાડિયાથી, એટલે કયું અઠવાડિયું, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, ખબર નથી, બરાબર। એ જ રીતે કે મહિનાથી, 4 દિવસથી, તો આપણને કયા દિવસ, કયો મહિનો, કયું અઠવાડિયું ખબર ના હોય તેને શું કહેવાય, અચોક્કસ સમય, અને ત્યાં આવશે ફોર। તો મિત્રો, આજે આપણે શીખ્યા પૂર્ણ વર્તમાનકાળ, હવે શીખીશું પૂર્ણ ભૂતકાળ। ધન્યવાદ। નમસ્તે મિત્રો, હવે આપણે જોઈએ પૂર્ણ ભૂતકાળ, જેને કહીએ છીએ પાસ્ટ પરફેક્ટ ટેન્સ। હવે એનો ઉપયોગ ક્યાં થાય જરા જોઈએ, તો દૂરના ભૂતકાળની ક્રિયા બતાવવા। એ દૂરનો ભૂતકાળ એટલે કેવો, આપણે એમ કહીએ કે મેં કેરી ખાધી, તો એ નજીકનો ભૂતકાળ છે, સાદો ભૂતકાળ। પણ મેં કેરી ખાધી હતી, તો આ શું થઈ ગયું, એના પહેલાંની વાત છે। તો જ્યારે ક્રિયા પછી હતો, હતી એવા શબ્દો આવે, તો એને કહેવાય છે પૂર્ણ ભૂતકાળ। ટુ બીના રૂપ એક જ છે હેડ, બધા સર્વનામ સાથે, અને નિશાનીઓ વેન, વેન એટલે જ્યારે, ત્યારે, ઓકે। બીજું છે આફ્ટર એટલે પછી, બિફોર એટલે પહેલાં, એગો એટલે અગાઉ, અને બીજું છે ભૂતકાળના અનુસંધાનમાં થતી ક્રિયા। હવે તમને સવાલ થાય કે આ તો આગળ સાદા ભૂતકાળમાં પણ આવી ગઈ આ બંને નિશાનીઓ, બરાબર। તો યાદ રાખવાનું કે જે વાક્યમાં આફ્ટર કે બિફોર આપેલું હોય, અને એ વાક્યમાં બે ક્રિયાઓ આપી હોય, એક ક્રિયા શબ્દની પહેલાં હશે અને બીજી શબ્દની પછી હશે, એટલે કે એક બિફોર પહેલાં અને બિફોર પછી, અથવા એક આફ્ટર પહેલાં અને એક આફ્ટર પછી, આ રીતે બે ક્રિયાઓ આપી હોય, તો એ વાક્ય હંમેશા પૂર્ણ ભૂતકાળનું બને છે। સાદા ભૂતકાળમાં આફ્ટર એન્ડ બિફોર હોય છે, પણ ક્રિયા એક જ હોય છે, ઓકે મિત્રો, યાદ રાખીશું આટલું, ઓકે। થોડી વાક્યરચના જોઈએ, તો વાક્યરચના આપણે આગળ પૂર્ણ વર્તમાનકાળની જોઈએ, એના જેવી જ છે। આમાં આવશે હકારમાં પહેલું જોઈએ આપણે, કરતા પ્લસ હેડ, ભૂતકૃદંત, મિત્રો ભૂતકૃદંત એટલે ખબર છે તમને, વી થ્રી, અને કર્મ, ઓકે। એક જ વસ્તુ બદલાય છે, એક વાક્ય લઈએ, મેં કેરી ખાધી હતી,
કરતા છે મેં, ક્રિયા છે ખાવાની, કર્મ છે કેરી, અને હતું હતી આ શબ્દથી ભૂતકાળ આવે. પૂર્ણ વર્તમાનકાળમાં અહીંયા છે આવતું, મેં કેરી ખાધી છે હતું, જ્યારે અહીંયા મેં કેરી ખાધી હતી શબ્દ છે. તો આનાથી ખબર પડે વર્તમાન છે કે ભૂતકાળ છે. ચલો અહીંયા આના માટે આવશે આઈ, આઈ સાથે હેડ, આમાં કોઈ ચોઈસ જ નથી, એક જ છે હેડ. અને ખાવાની ક્રિયા ઈટ, અને ઈટનું વી થ્રી થાય ઈટન અ મેંગો. મિત્રો તમારે વી વન વી ટુ વી થ્રી યાદ કરવા પડશે, ઓકે? અને તમે યાદ કરેલા જ હશે આગળના ધોરણમાં. ચલો બીજું જોઈએ, એક તેણે પાઠ લખ્યો હતો, જુઓ જરા, કરતા લખવાની ક્રિયા, કર્મ, અને અહીંયા આપણી પાસે છે શબ્દ હતો, એનાથી ખબર પડે કે ભૂતકાળ છે. પણ કેવો? પૂર્ણ ભૂતકાળ, ઓકે? ચલો, તો તેણે એટલે હી, હી સાથે આવે હેડ, લખવું રાઈટ, રાઈટનું વેત્રી શું થાય રિટર્ન અ લેસન, ઓકે મિત્રો? તો આપણે જોયું કે પૂર્ણ વર્તમાન અને પૂર્ણ ભૂતકાળમાં ફક્ત એક જ ફરક છે, હેવ હેઝ, એની જગ્યાએ આવશે હેડ. આપણે એના દ્વારા સમજી લઈએ બધા જ. નકારમાં જોઈએ આપણે, તો નકારમાં જોઈએ, જુઓ, કરતા હેવ એની જગ્યાએ શું આવશે હેડ, પછી નોટ, વેત્રી અને કર્મ. જેમ કે અહીંયા છે મેં કેરી ખાધી નથી, તો અહીંયા શું આવે પૂર્ણ ભૂતકાળમાં, મેં કેરી ખાધી ન હતી, શું આવે ન હતી. તો આના માટે અહીંયા લાગે હેડ. વાક્ય શું બનશે? આઈ હેડ નોટ ઈટન અ મેંગો, ઓકે મિત્રો? સમજ પડી? જુઓ આગળ પ્રશ્નાર્થ વાક્ય. હેવ હેઝ એની જગ્યાએ શું આવશે? હેડ આવશે, ઓકે મિત્રો? ફક્ત આટલો ફરક છે, કરતા વિત્રી અને કર્મ તો એમ જ આવશે. શું તમે કેરી ખાધી, અહીંયા છેની જગ્યાએ શું આવશે હતી, શું તમે કેરી ખાધી હતી, તો અહીંયા આવશે હેડ યુ ઇટન અ મેંગો, ઓકે? સમજ પડી? એ જ રીતે બીજું વાક્ય લઈએ, શું તેણે પાઠ લખ્યો, આની જગ્યાએ શું આવશે હતો. તો આનાથી ખબર પડે કે ભૂતકાળ છે, તો શું બનશે? હેડ હી રિટર્ન અ લેસન, ઓકે? સમજ્યા? તો બહુ જ સરળ છે, થોડું ધ્યાન રાખવાનું છે. ડબલ્યુએચ પ્રશ્નાર્થ, ડબલ્યુએચ પ્રશ્નાર્થમાં ડબલ્યુએચ શબ્દ લેવાનો, હેવ એઝની જગ્યાએ શું આવશે હેડ, કરતા ભૂતકૃત એટલે કે વી થ્રી અને કર્મ. તમે કેરી ક્યારે ખાધી, છેની જગ્યાએ શું આવશે હતી. તમે કેરી ક્યારે ખાધી હતી, તો હતીને કારણે આપણે હેડ લખીશું. વેન હેડ યુ ઇટન અ મેંગો, ઓકે? એવું જ બીજું વાક્ય જોઈએ, તેણે પાઠ કેમ લખ્યો હતો, શું આવશે અહીંયા હતો. તો હતો શબ્દ હોય તો શું બને? ભૂતકાળ. વાય આની જગ્યાએ આવશે હેડ હી રિટન અ લેસન, ઓકે મિત્રો? તો આ રીતે પૂર્ણ વર્તમાનકાળ અને પૂર્ણ ભૂતકાળમાં ફક્ત એક જ ડિફરન્સ છે, પૂર્ણ વર્તમાનકાળમાં હેવ હેજ આવશે અને પૂર્ણ ભૂતકાળમાં હેડ આવશે, ઓકે મિત્રો? તો આજે આપણે જોયો પૂર્ણ વર્તમાન અને પૂર્ણ ભૂતકાળ, ઓકે? ધન્યવાદ.